પરંતુ સવાર દરમિયાન જ ખાંસી આવવી એ શું ઇશારો હોઈ શકે? નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે .com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા લોકોને સવારે ઉઠ્યા બાદ અચાનક જ ખાંસી શરૂઆત થઈ જાય છે. હવે આ વારંવાર ખાંસી આવવી એ તો આપણને નહીં જ ગમે, પરંતુ સવાર દરમિયાન જ ખાંસી આવવી એ શું ઇશારો હોઈ શકે? તો જો વારંવાર તમને ખાંસી આવશે તો શરીરમાં અનેક તકલીફો થવા લાગશે. એમાં જો સવારમાં સૂરજ ઉગવાની સાથે જ તમને સમસ્યા થાય તો આ ઇશારો ચોક્કસપણે અન્ય બીમારીનો હોઈ શકે. તો ફેફસાની નળીમાં જઈને ઇન્ફેક્શનને ટ્રિગર કરે છે. હવે આનાથી શું થાય કે અંદર તકલીફ ઊભી કરી શકે છે. આવામાં ફેફસામાં ટ્રિગર અને એલર્જીને કારણે બહાર કાઢવા માટે કોશિશ કરે છે. હવે આ જ કારણ છે કે તમને સવારમાં ખાંસી આવવા લાગતી હશે. તો ચાલો જાણીએ એવી બીમારીઓ વિશે કે જે બીમારી દરમિયાન તમને સવારમાં ખાંસી આવવાની સમસ્યા રહેતી હોય છે. તો પહેલા વાત કરીએ COPD વિશે. થોડું નવું લાગશે, ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝ. તો આ ડિસીઝ દરમિયાન ફેફસા હવાને કારણે સંકોચાઈ જાય છે, જેનાથી શ્વાસ લેવામાં તકલીફ પડશે. હવે વાતાવરણમાં કેટલાક કણો આને ટ્રિગર કરે. આવામાં શું થાય કે કાર્બન ઓક્સાઇડ બહાર નીકળશે જ નહીં અને શરીરની અંદરથી રહી જાય છે. હવે ફેફસા માટે ગેસ આદાન પ્રદાન કરવા, ઓક્સિજન લેવામાં મુશ્કેલ થાય છે. આ જ કારણ છે કે તમને ખાંસી આવશે, શ્વાસ લેવામાં તકલીફ પડશે. વાત કરીએ અસ્થમા વિશે. હવે જો અસ્થમાની તકલીફ હોય તો પણ તમને સવારમાં ખાંસી આવવાના ચાન્સીસ વધે છે. સવારમાં વાતાવરણમાં ઉપસ્થિત પોલેન વાયુ પ્રદૂષણ અને મોસમ સ્થિતિને ટ્રિગર કરે છે. આનાથી શું થાય કે એલર્જી થાય અને વ્યક્તિને ઝડપથી ખાંસી આવશે. ચલો વાત કરીએ બોન્ક્રાઇટિસ વિશે. તો ફેફસાઓની શ્વાસ નળીમાં બેક્ટેરિયલ અને વાયરલ ઇન્ફેક્શનને કારણે સોજો આવે છે. હવે આમાં શું થાય કે જ્યારે તમે સવારે ઉઠો તો બેક્ટેરિયા અને વાયરસ સોજાને ટ્રિગર કરે છે. આનાથી શું થશે કે છાતીમાં બળતરા થશે. આ સમસ્યા જો તમને હોય અથવા ઉદ્ભવે તો આનાથી તમને સવારમાં ખાંસી આવી શકે છે. વાત કરીએ GERD વિશે. તો આનો અર્થ છે ગેસ્ટ્રોએસોફેગલ રિફ્લેક્સ ડિસીઝ. હવે આ જે બીમારી છે એ તમારા ખરાબ ડાયજેશન સાથે જોડાયેલી છે. હવે આમાં શું થાય કે પેટનો જે એસિડ ફરી ફૂડ પાઇપમાં જમા થશે. હવે આનાથી તમારી છાતીમાં બળતરા થાય, ખાટા ઓડકારો આવશે અને તમને સવારમાં ખાંસી પણ આવી શકે છે. જો તમને આવી તકલીફ થઈ રહી હોય અથવા તમારી આસપાસ કોઈ વ્યક્તિને આવી તકલીફ હોય તો જરૂરી છે કે તમારે તબીબી સંપર્ક કરવો જોઈએ. સવાર દરમિયાન જો ખાંસી તમને સતત આવતી હોય તો બની શકે કે આ બીમારીઓના લક્ષણ બતાવતી હોય. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું. ત્યાં સુધી જોતા રહેજો ખબર છે .com.